महत्वना समाचार हाल में मिली रहा है। महत्वनी जानकारी अमदावाद थी कि ज्यां वटामण चार रस्ता पासे थयेली लूटनो भेद हवे आखरे उकेलायो छे। लूट करवामां आवी हती त्यारे पोलीसे धरपकड़ करी छे लूटाराओनी। 12 जेटला लूटाराओ छे तेनी पोलीस द्वारा धरपकड़ करवामां आवी। आरोपीए खानगी बसने अटकावी अने लूट करी हती। गुद्दी गाम पासे बंदूकनी अणीए आ लूट चलाववामां आवी हती। अमरेली थी आंगड़िया पेढ़ीना हीरा छे आवी रहा हता અને તે દરમિયાન આ લૂંટ છે તે કરવામાં આવી। પોલીસે આણંદ પાસેથી આ તમામ શખ્સોની ધરપકડ કરી લીધી છે। વિરેન્દ્રસિંહ બાટી ફોન લાઇન પર સંવાદદાતા જોડાયા છે। વિરેન્દ્રસિંહ, જે રીતે લૂંટની ઘટના બનવા પામી, વટામણ ચાર રસ્તા પાસે અલગ અલગ ભેદ ઉકેલાઈ રહ્યા છે, કઈ રીતે પોલીસ આગળ તપાસ હવે કરશે? મોડી રાતની આ ઘટના છે। લક્ઝરી બસને આંતરીને 15થી વધુ લોકોએ આ લૂંટ ચલાવી હતી। અમરેલીથી સુરત જઈ રહેલી આ લક્ઝરી બસ હતી। કરોડો રૂપિયાના તેની અંદર દાગીના તેમજ હીરા જવેરાતની લૂંટ કરવામાં આવી હતી, જેની અંદર 12 જેટલા આરોપીઓની હાલમાં તો ધરપકડ કરવામાં આવી છે। પોલીસે ગણતરીની મિનિટોમાં જ આરોપીઓની ધરપકડ કરી છે, તેમજ ઉચ્ચ અધિકારીઓના અંદર આ તાત્કાલિક તેમજ અમરેલી થી આંગળીયા પીઢીના જી ધન્યવાદ વિગતો સાથે જોડાવા બદલ। અમદાવાદમાં પરિવહનમાં મોટો ફાળો આપતી જેબીએમ ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવર હડતાલ પર ઉતર્યા છે। બસના ડ્રાઈવરો દ્વારા તમામ બસો વસ્ત્રાલના ડેપો પર ઉભી રાખી અને હડતાલમાં જોડાયા હતા। ડ્રાઈવરો પગાર વધારો અને બોનસની માંગણી ન સંતોષાતા હડતાલ પર ઉતર્યા છે। ઝલક સંવાદદાતા ફોન લાઇન પર જોડાયા છે। ઝલક, અમદાવાદમાં પરિવહનમાં મોટો ફાળો આપતી જીબીએમ ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવર હડતાલ પર ઉતર્યા છે, શું આખરે તેમની માંગણીઓ છે? જેબીએમ કંપની છે, તે જેબીએમ કંપનીના બસના ડ્રાઈવરો છે તે હડતાલ પર ઉતર્યા છે। તમામથી છે તેઓ કામથી અડગા રહ્યા છે, પગાર વધારો અને બોનસની માંગણી સાથે છે તેઓ હડતાલ પર ઉતર્યા છે। જે બસો છે તે બસો બસના ડેપો પર જ રાખવામાં આવી હતી અને જે બસ છે તે બસ બહાર કાઢવામાં આવી ન હતી। સેલેરી સ્લીપ પણ તેઓને આપવામાં ન આવતી હોવાનો જે ડ્રાઈવરો છે તે ડ્રાઈવરોએ આક્ષેપ કર્યો છે અને જ્યાં સુધી માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી ડ્રાઈવરો આભાર વિગતો સાથે જોડાવા બદલ। અરવલ્લીના મેઘરજમાં એસટી બસના ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી। મેઘરજમાં એસટી બસમાં ચડવા જતા વિદ્યાર્થીના પગ પર બસનું ટાયર ફરી વળ્યું। ડ્રાઈવરની બેદરકારીને લઈને લોકોમાં રોષ ફેલાયો છે। વિદ્યાર્થીને હાલમાં સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો।